हेलो विद्यार्थी मित्रों, नमस्कार। तो गुजरात माध्यमिक अने उच्चतर माध्यमिक शिक्षण बोर्ड गांधीनगर द्वारा अखबारी यादी बहार पाड़वामां आवी छे। गुण चकासणीनुं रिजल्ट जाहेर थई गयुं छे, तो ए परिपत्र हुं वाचीने संभळावुं। गुजरात माध्यमिक अने उच्चतर माध्यमिक शिक्षण बोर्ड अखबारी यादी द्वारा तमाम माध्यमिक शाळा आचार्यश्री वालीओ अने विद्यार्थीओने जणावानुं के धोरण 10 माध्यमिक शाळा प्रमाणपत्र परीक्षा मार्च 2022 परिणाम तारीख 6/6/2022 रोज जाहिर करवामां आवेलुं हतुं। परिणाम बाद गुण चकासणी माटे नियत समय मर्यादा मळेली अरजीओ परत्वे चकासणी प्रक्रिया अंते थयेली आखरी सुधारणा सेंज अथवा नो सेंज दर्शावेलो रिपोर्ट बोर्डनी वेबसाइट पर ऑनलाइन मूकवामां आवेल छे। एटले के जे विद्यार्थीने सेंज थयो हशे तेनुं सेंज लखेलुं हशे अने जेने नहीं सेंज थयो एने नो सेंज लखेलुं आवेलुं हशे અને જેનું સેન્સ થયું હશે એનું નવું રિઝલ્ટ પણ બોર્ડની વેબસાઇટ ઉપર લખવામાં આવેલું હશે। તો અરજી કરેલ ઉમેદવાર પોતાનો રિપોર્ટ બોર્ડની વેબસાઇટ www.gseb.org અથવા ssc.gseb.org પર તારીખ 5/7/2022 તારીખ 15/7/2022 સુધી તેમના દ્વારા કરવામાં આવેલી અરજીની વિગત, શીટ નંબર, મોબાઈલ નંબર અને પાસપોર્ટ એન્ટર કરી લોગિન થઈને ઓનલાઈન ડાઉનલોડ કરવાનું રહેશે। એટલે જે વિદ્યાર્થીને સેન્જ થયો છે એ ઓનલાઈન ડાઉનલોડ કરી શકશે અને જેને સેન્જ કાંઈ નહીં થયો તેને નો સેન્જ લખેલું આવી જશે તમે લોગિન કરશો ત્યારે। વધુ જણાવવાનું કે ગુણ ચકાસણી બાદ જે વિદ્યાર્થી પરિણામમાં સુધારો થયેલો હોય તે વિદ્યાર્થીએ ગુણપત્ર પ્રમાણપત્ર સંબંધિત શાળાઓને મોકલી આપવામાં આવશે। મતલબ કે શાળાઓને મોકલવામાં આવશે, જે રિઝલ્ટમાં સુધારો થયો હશે બોર્ડ તરફથી શાળાઓમાં મોકલી દેશે। શાળાઓએ આ ગુણપત્ર અને પ્રમાણપત્ર સંબંધિત વિદ્યાર્થીઓને સ્તરે વિતરણ કરીને તેમની પાસે અગાઉ મળેલી ગુણપત્ર પ્રમાણપત્ર પરત મેળવવાનું બોર્ડની કચેરી SSC માધ્યમિક શાખામાં જમા કરવાનું રહેશે। એટલે વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓને જેમ રિઝલ્ટમાં ફેરફાર થયો હોય, મતલબ ગુણ ચકાસણીની અંદર ફેરફાર થયો હોય, તેવા વિદ્યાર્થીઓને જૂનું રિઝલ્ટ ત્યાં જમા કરાવવાનું રહેશે અને તમારી પાસે નવું રિઝલ્ટ તમારી શાળાઓમાંથી મળી રહેશે। ગુણ ચકાસણી બાદ જે વિદ્યાર્થી એક અથવા બે વિષયમાં ફેલ થયા હોય એવા વિદ્યાર્થીઓ માટે છે, હોય તેવા વિદ્યાર્થી બેઠક નંબર અને નામ સાથે યાદી શાળાના લેટર પેડ પર તૈયાર કરી જરૂરી પરીક્ષા ફી જો ભરવાપાત્ર હોય તો ફીનો સચિવ ગુજરાતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર નામે ડિમાન્ડ ડ્રાફ્ટ કઢાવી જરૂરી દસ્તાવેજ સાથે નાયબ નિમણાંક પરીક્ષાના નામ રજીસ્ટર્ડ પોસ્ટ અથવા રૂબરૂ તારીખ 12/7/2022 સુધી મોકલવાની રહેશે। સરકારશ્રી દ્વારા કન્યા અને દિવ્યાંગ ઉમેદવાર માટે પરીક્ષાની ફીમાં મુક્તિ આપેલ છે તેમની ફી લેવાની થતી નથી, પરંતુ પૂરક પરીક્ષા માટે આવેદનની વિગત મોકલવાની ફરજિયાત છે। ઉમેદવારો ગુણ ચકાસણી રિપોર્ટ ફક્ત ઓનલાઈન માધ્યમથી જ ડાઉનલોડ કરવાનો રહેશે। શાળા કે વિદ્યાર્થીઓને જવાબ ટપાલ દ્વારા મોકલેલ પદ્ધતિ અમલમાં નથી, જેની શાળાના આચાર્યશ્રીઓને વાલીઓ તથા તમામ વિદ્યાર્થીઓ નોંધ લેવી। તો વિદ્યાર્થી મિત્રો, આ 10મા ધોરણનો ગુણ ચકાસણીનો રિઝલ્ટની જાહેરાત હતી, અખબારી યાદી હતી, તો તમે જોઈ લીધું। અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી વિડીયો ન પહોંચ્યો હોય તો શેર કરી દો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો। અને થોડી વાર પછી હમણાં વિડીયોમાં કુછ ઉપર પરીક્ષાની માહિતી વિશે, તો અમારી સાથે જોડાયેલા રહેજો। થેન્ક યુ।